सब्सक्राइब करो बीके न्यूज चैनल ने पछी यूट्यूब एप पर बेल नो बटन दबाओ अने निहाळो बीके न्यूज चैनल। अल्पेश ठाकुरे दांतीवाड़ा जातबांडली गा में करो हुंकार, भाजप में कट्टू साइज कराता फरी क्रांतिकारी चेतना यात्रा शुरू करने की जाहरात। शाकभाजी वेपारी पर हुमला कर लूंट करना 6 आरोपी झड़पाया, आरोपी ने गणतरी कलाकों में झड़पी पड़े लूंट की रकम रिकवर करती थरा पुलिस। ससुराल में पहुंची जीवन लीला संकेली, लाखण तालुका युवके अगम्य कारणोंसर गले टूंपो खाई आत्महत्या करी। ऊंचू वर्तर आपने लालच आपने छेतरपिंडी आचरी, कोऑपरेटिव सोसायटीए 348 ग्राहकों ने पाकती मुद्दते 1 करोड़ थी वधु रकम परत ना करी ठगाई करी। हवे जोईए समाचार विगतवार। भाजपथी साइडलाइन करायेला अल्पेश ठाकुर दांतीवाड़ा जातबाडली गाम में स्नेह मिलन समारोह में हुंकार व्यक्त करता ओगणनाथ महाराज मंदिर थी फरी क्रांतिकारी चेतना यात्रा शुरू करने जाहरात करी बीजी इनिंग शुरू करने इरादों व्यक्त कर्यो हतो। पोताना भाषण दरमियान अल्पेशे कह्युं हतुं के सीनी घटना थाय त्यारे फफड़ाट रस्तो खाली थई जाय छे। उल्लेखनीय छे कि भाजपे अल्पेश ने कट टू साइज करी दीधा बाद फरीथी सक्रिय थयो छे। दांतीवाड़ा तालुकाना जातबाडली गाममां क्षत्रिय ठाकुर सेनाना प्रमुख अल्पेश ठाकुर आमापीना दर्शन करवा आव्या हता। क्षत्रिय ठाकुर सेना पांथावाड़ा द्वारा अल्पेश नो सन्मान समारोह योजायो हतो। अल्पेश भाजपमां थती अवगणना मामले पोताना आक्रोश व्यक्त कर्यो हतो। कांग्रेस छोड़ी भाजप में प्रवेश करनार अल्पेश ठाकुर ने राधनपुर पेटाचूंटणी में कारमी हार थया बाद भाजप में सीआर पार्टी की टीम में होद्दो के स्थानिक स्वराज्य की चूंटणी में कोई ज महत्व की जवाबदारी न मळता अने वारंवार उपेक्षा थी नाराज अल्पेश जणाव्युं हतुं के सी त्राण करे छे त्यारे अहीं बैठा फफड़ाट करता होईए छे, पण ज्यारे फरी त्राण करे त्यारे ख्याल आवे तो आ सीनो गर्जना थाय छे त्यारे फफड़ाट रस्तो खाली थई जाय छे। बस अपने सी जीवी त्राड़ करी गर्जना करीशुं त्यारे फरी आपणे एक ज दिशा में काम करवानुं छे अने ए ज ताकात पाछी मेळवानी छे। प्रथमवार बनासकांठाथी जेवी शुरुआत करी हती तेवी ज रीते बनासनी भूमि पर ओगणनाथ महाराजना दर्शन करी पदयात्राने शुरुआत करीशुं। आ पदयात्रा मात्र बनासकांठा पूरती नहीं परंतु मध्य गुजरात सौराष्ट्र सुधी जशे। ठाकुर समाज में शिक्षण, व्यसन मुक्ति, महिलाना हक, सामाजिक उत्थान ने कार्य ने प्रोत्साहन करी सर्वसंवाद ने साथे राखी भाईचारानी भावनानो भाव दर्शाववामां आवशे। अल्पेश ठाकुर केटला समयथी चूप छे ते हवे बनासकांठाथी बोलशे। हूँ केटला समयथी चूप छूं, मैं बोलवानी तक आपी छे, काम करो, लोकोना माटे पण कंई करवुं नथी, करवा देवुं नथी। डीसामां कार्यरत युवा क्रिकेट ग्रुप द्वारा स्पोर्ट क्लब खाते क्रिकेट टूर्नामेंटनुं आयोजन करवामां आव्युं हतुं। युवानोमां खेल दिलेरीनी भावना वधे अने परस्पर एकता जळवाई रहे ते माटे दर वर्षे युवा क्रिकेट ग्रुप द्वारा क्रिकेट टूर्नामेंटनुं आयोजन करवामां आवे छे। डीसा शहेरना प्रतिभाशाळी क्रिकेटरो भाग लेता होय छे। आ वर्षे योजायेली टूर्नामेंटमां 72 खिलाड़ीओए भाग लीधो हतो। नियम मुजब क्रिकेटनी एक टीममां 11 खिलाड़ी होय छे, परंतु खिलाड़ीओमां एकतानी भावना जळवाई रहे ते माटे 12 खिलाड़ीओनी एक टीम बनावामां आवी हती अने कुल 6 ટીમો એ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો। આ ટુર્નામેન્ટનો મુખ્ય ઉદ્દેશ આજની યુવા પેઢી સોશિયલ મીડિયા અને ફેશનના રવાડે ચડી જતી હોય છે તેને અટકાવવાનો હતો। એક ખેલદિલીની ભાવના જાગે અને બધાનું ફિટનેસ જળવાઈ રહે તે માટે અમે બધા મિત્રો આજે સ્પોર્ટ્સ ક્લબ મુકામે એક ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે। ડીસા ખાતે યોજાયેલા યુવા ગ્રુપ ક્રિકેટ ટુર્નામેન્ટની બીજી ખાસિયત એ હતી કે આ ટુર્નામેન્ટમાં ગજબની કોમી એકતા જોવા મળી હતી। हिंदू और मुस्लिम समाज क्रिकेटरो साथ रमवा उपरांत भोजन पण लीधुं हतुं अने भाईचारानो संदेश पाठव्यो हतो। अमे युवा क्रिकेट बधा भेगा मळीने एक आ सरस आयोजन कर्युं छे। अमारा आनी अंदर 72 छोकराओ भेगा करे छे, ऑक्शन राखीने एक
દરેક ટીમમાં અલગ અલગ ખેલાડીઓ મંગ્યા છે અને 12-6 કેપ્ટનો છે અને એક આ સારું આયોજન કર્યું છે અને બીજા છોકરાઓ બીજે બહાર રમવા જાય એના કરતાં એક આવું સારું આયોજન અમે સ્પોર્ટ ક્લબની અંદર કર્યું છે અને બીજા કોમી એકતા અમારા હિન્દુ મુસ્લિમ બધા સાથે અમે ભેગા મળીને આ આયોજન કર્યું છે। पालनपुर तालुकाना सोनगढ़ पाटिया पास एक कार चालके त्रण राहदारी ने हड़फेटे लीधा था जेमा एक महिला नु घटनास्थले मौत निपजू हतुं तेमज बे व्यक्तियों ने इजाओ थता 108 नी मदद थी पालनपुर सिविल मां सारवार माटे खसेडवामां आव्या हता ज्यां सारवार दरमियान वधु एक इजाग्रस्त महिला नु मौत निपजू हतुं। आ समग्र घटना सीसीटीवी मां कैद थई गई हती। 108 અને પોલીસને જાણ કરવામાં આવી હતી જેથી 108 ની ટીમ ઘટનાસ્થળે દોડી આવી ઈજાગ્રસ્તોને પાલનપુર સિવિલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા। આ ઘટનાને પગલે કાર ચાલક પોતાની કાર મૂકી ભાગી ગયો હતો જેના પગલે ઉસ્કરેલા ટોળાએ કારની તોડફોડ કરતા ઉત્તેજના પ્રસરી ગઈ હતી જેથી ઘટનાસ્થળે પોલીસ દોડી આવતા પરિસ્થિતિ ઉપર કાબુ મેળવી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે। થરાદ તાલુકામાં દારૂની પ્રવૃત્તિ સંપૂર્ણપણે નેસ્તે નાબૂદ કરવા માટે થરાદ મદદનીશ પોલીસ અધિક્ષક પૂજા યાદવ તથા થરાદ પીઆઈ જેબી ચૌધરીના માર્ગદર્શન હેઠળ આજરોજ પોલીસના સ્ટાફના માણસો ખેડૂત રસ્તા રોકો આંદોલન અંગે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન મળેલ હકીકતના આધારે થરાદ ચાર રસ્તા પર વોચમાં હતા તે દરમિયાન શિફ્ટ કાર આવતા ઊભી રખાવી ગાડીમાં ચેક કરતા શિફ્ટ ગાડીની અંદર ગુપ્તખાનામાંથી ભારતીય બનાવટના વિદેશ દારૂની બોટલો નંગ 103 જેની કિંમત રૂપિયા 34,800 નું દારૂ તથા મારુતિ શિફ્ટ ગાડીની કિંમત રૂપિયા 2,00,000 તથા મોબાઈલ નંગ 2 કિંમત રૂપિયા 25,000 તથા રોકડ રકમ રૂપિયા 600 મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 2,37,900 ના મુદ્દામાલની હેરાફેરી કરતા આરોપી દિનેશરામ લઘુરામ બિશ્નોઈ મનોહરલાલ ભગીરથરામ બિશ્નોઈને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે। બનાસકાંઠા જિલ્લાના વાવ પંથકમાં વિકાસના કાર્યોની ચકાસણી અને તપાસ અર્થે જિલ્લા વિકાસ અધિકારીએ ઓચિંતી મુલાકાત લીધી હતી। આ તપાસ દરમિયાન વાવ તાલુકાના લોધરાણી ગામની મુલાકાત લીધી હતી। મનરેગાના કામો તેમજ વિકાસના કામોની ચકાસણી કરી હતી। જિલ્લા વિકાસ અધિકારીની લોધરાણી ગામની મુલાકાત કરતા ગામના ગ્રામજનો દ્વારા ગામના પડતર પ્રશ્નોની રજૂઆત કરી હતી। મુખ્ય પ્રશ્નોમાં પીવાના પાણી અને નર્મદાના પાણીની સમસ્યા હલ કરવા ગ્રામજનોએ જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરી હતી। જિલ્લા વિકાસ અધિકારીએ આ તમામ સમસ્યાને સુખરૂપ હલ લાવવાની અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની બાંયધરી આપી હતી। હવે સમય થયો છે વિરામનો। વિરામ બાદ જોઈશું। શાકભાજીના વેપારી પર હુમલો કરી લૂંટ કરનાર 6 આરોપી ઝડપાયા। આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પડેલ લૂંટની રકમ રિકવર કરતી થરા પોલીસ। સસુરાલમાં પહોંચીને જીવન લીલા સંકેલી। લાખણી તાલુકાના યુવકે અગમ્ય કારણોસર ગળે ટૂંપો ખાઈને આત્મહત્યા કરી। ઊંચું વળતર આપવાની લાલચ આપીને છેતરપિંડી આચરી। કોઓપરેટિવ સોસાયટીએ 348 ગ્રાહકોને પાકતી મુદતે 1 કરોડથી વધુ રકમ પરત ના કરીને ઠગાઈ કરી। તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ। કેમ ઉતાવળા ભાઈ? જુઓ ને, મારી વાડના થાંભલા કોવાઈને સાવ ફાટી ગયા। એ તો થવાનું જ હતું, પણ જ્યારે થાંભલા લેવા ગયા ને ત્યારે મોટી મોટી વાતો કરીને ગેરંટી આપતા હતા ને હવે વાત સાંભળવા તૈયાર નથી। બોલો, લો આને કહેવાય ડખો ને પડાવે વખો। એટલે મેં તો પહેલા જ કીધું હતું કે બીજા લોકોની ખોટી વાતોમાં ના આવશો। આ ઉભા મારે કોબરા વાડના થાંભલા, જે મોસમ અને જંગલી પશુઓની માર સામે આજે મજબૂત અડી ખમ ઉભા છે। હવે સમજાયું। સરકાર શ્રી દ્વારા સબસિડી પાત્ર કોબરા વાડના થાંભલા હાઈ બોન્ડ ફાઈબર સ્માર્ટ કોન્ક્રીટ ટેકનોલોજીથી બનાવેલ ISO 9001:2015 સર્ટિફાઈડ કોબરા વાડના થાંભલા તેમજ કાંટાળો વાયર અને જાળી। કોબરા વાડના થાંભલામાં હવે મળે છે 10 વર્ષની ગેરંટી, જેમાં થાંભલા ફુવારા કે વરસાદના પાણીથી ફાટી જાય તો 10 વર્ષની ગેરંટી। ઝઘડા મિટાવ, વાડ કરાવ કોબરા વાડના થાંભલા। મેં હું કુમારજી કા ઘર। કુમારજી જો અપના સારા કીમતી વક્ત મેરી મેન્ટેનન્સ મે લગાતે હૈ, સૂરજ કી ગરમી સે હાય કોઈ તો બચાય। કુમારજી કે ઘર એક ફરિશ્તા આયા, જિસકે અંદર સારા ઘર સમાયા। અબ હૈ ના બારિશ કા ડર ના ધૂપ કી ફિકર। ડ્યુરાશાઇન એક્સટેન્શિયો કે સંગ જીઓ બેફિકર, મેન્ટેનન્સ સે મત હો પરેશાન। ડ્યુરાશાઇન એક્સટેન્શિયો રખે બરકરાર હર બિલ્ડિંગ કી શાન।
श्रीजी बिजनेस वर्ल्ड पालनपुर शहर में संपूर्ण सुविधा युक्त अद्यतन शॉपिंग सेंटर विशाल स्पेस धरावतु संपूर्ण कॉमर्शियल सेंटर जेमा आपने मल से ऑफिस हॉस्पिटल कॉर्पोरेट ऑफिस बैंकिंग ज्वेलरी शोरूम रेस्टोरेंट वगैरह माटे अनुरूप जग्या बेसमेंट में विशाल पार्किंग बेसमेंट थी ऑटोमेटिक लिफ्ट नी सुविधा श्रीजी बिजनेस वर्ल्ड आनंद बजार अने सर्वोत्तम होटल पासे पालनपुर अमदावाद हाईवे पालनपुर संपर्क महेश भाई मोदी 9824096533 अने 9638955966 श्रीजी बिजनेस खेडूत भाइयों रिसर्च हाइब्रिड तरबूज बियारण अवनी स्वीट शुगर अने अवनी हनी बॉल अवनी ना शाक भाजी बियारण वावो अने उत्पादन मा डंको वगाड़ो। खेडूत भाइयों खबर पड़ी खेडूत तो खुश खुशाल छे जेमने वाव्या अवनी ना रिसर्च दीवेला। आजे ज अपनी नजीक मा अवनी 11 प्लस अवनी 41 अवनी 54 नो उभो पाक जुओ। खुश थईने आवता वर्षे तमे पण कहशो अवनी ना दीवेला वाव्या छे। આધુનિક ટેકનોલોજી નો ઉપયોગ ફાઈબર કોન્ક્રીટ અને પ્રેશર મશીન થી બનેલ પિરામિડ અને સાદા સિમેન્ટ ના થાંભલા ગુજરાત સરકાર ની સબસિડી માન્ય સંસ્થા ખેડૂતોને 10 વર્ષ ની વિશેષ ગેરંટી આપે છે। આશાપુરા તાર ની વાડ ચિંતા મુક્ત ખેડૂત અને ખેતી વિશેષ જાણકારી માટે સંપર્ક કરો। વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં। બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક થરામાં આવેલ ગોકુનગર સોસાયટીમાં રહેતા અને શાકભાજીના વેપારી ચંપકલાલ ઈશ્વરભાઈ ઠક્કર રાબેદા મુજબ શનિવારના પરોઢમાં 3:15 સમયે પોતાના ઘરેથી બેંકમાં 8 લાખ રૂપિયા લઈ નીકળ્યા હતા। જેમના ઘર આંગણે 4 ઈસમો મોં પર રૂમાલ બાંધી આવી ચંપકલાલ ઠક્કર પર ધોકા અને ઘાતકી હથિયારો વડે હુમલો કરી 8 લાખ રૂપિયા ભરેલ બેગ લઈ ફરાર થઈ ગયા હતા। જે બાબતની જાણ થરા પોલીસને કરવામાં આવતા થરા PSI MB દેવડા પોતાના સ્ટાફ સાથે ઘટનાસ્થળે દોડી આવી તપાસનો દોર શરૂ કર્યો હતો। લૂંટ મામલે થરા પોલીસ મથક ખાતે ગુનો દાખલ થતાં જિલ્લા પોલીસ અધિક્ષક અને દિયોદર નાયબ પોલીસ અધિક્ષક PH ચૌધરીએ બનાસકાંઠા LCB પોલીસની મદદ લઈ સમગ્ર લૂંટ મામલે તપાસ શરૂ કરી હતી। પોલીસે શંકાસ્પદ કરણ ચૌહાણની અટકાયત કરી સઘન પૂછપરછ કરતા સમગ્ર લૂંટનો પ્લાન બનાવ્યો હોવાની કબૂલાત કરી હતી। પોલીસે તપાસ દરમિયાન અને પૂછપરછ દરમિયાન કરણ ચૌહાણ વેપારીની દુકાનમાં નોકર તરીકે રહેતો હતો અને પોતાના દુકાન માલિક ક્યારે આવે છે ક્યાં જાય છે તે ધ્યાન રાખતો હતો, જેમાં લૂંટને અંજામ આપવા માટે કરણ ચૌહાણે તેના મિત્ર ઇરફાન પઠાણની મદદ લીધી હતી અને અન્ય 4 ઈસમોની મદદ લઈ સમગ્ર લૂંટને અંજામ આપ્યો હતો। પોલીસે આરોપી પાસે 7 લાખ અને 10,000 રૂપિયાની રિકવરી કરી છે અને આરોપીએ ગુનામાં વપરાયેલ ઇકો ગાડી અને મોટરસાઇકલ પણ કબજે કરી લીધા છે। તારીખ 6/2/2021 રોજ થરાળ ટાઉનના વેપારી શાકભાજીના વેપારી ચંપકભાઈ ઈશ્વરભાઈ ઠક્કર જો સવારના 3:15 વાગે પોતાની ગાડીમાં શાકભાજીનો વેપાર કરતા હોય અને સવારમાં એ જે ખેડૂતો બહારથી આવતા હોય જેમને રોકડેથી નાણાં આપવાના હોય ડેલી ટુ ડેલી, જેથી સવારમાં પોતે 8-1 લાખ રૂપિયાની કેશ લઈને જેવા ઘરેથી નીકળવા જતા હતા, એ દરમિયાન 4 ઈસમો મોઢે સફેદ રૂમાલ બાંધેલા એકદમ આવી ગયેલા અને એમને માથાના તેમજ હાથના ભાગે મારી અને એમની પાસેની જે કેશ હતી એ લૂંટી લીધેલી અને આ બાબતે તાત્કાલિક જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચેલી
અને એ દરમિયાન પોલીસ અધિક્ષક શ્રી તરુણ દુગ્ગલ સાહેબને બી જાણ થયેલી, જેથી અમને તાત્કાલિક LCB PI તથા તેમના સ્ટાફને અત્રે મદદમાં મોકલી આપવામાં આવેલ. થરા પોલીસ અને LCB પોલીસ તથા SOGના તમામ સ્ટાફ ભેગો થઈ આ બાબતે જે એમની પેઢીમાં જે દુકાનમાં કામ કરતા હતા કરણભાઈ કરણકુમાર જયંતિભાઈ ચૌહાણ, તેમની સઘન પૂછપરછના અંતે તેણે જણાવેલ કે મેં આ જે જણાવેલ કે એને પોતે આ વેપારી કાયમ સવારમાં આટલા રૂપિયા લઈને જાય છે, જેની ટીપ એને ગામના ઇરફાનભાઈ રફીકભાઈ પઠાણને આપેલી હતી. અને રફીકભાઈ ઇરફાનભાઈ પઠાણે પછી આ બાબતે એમના બીજા મિત્રોનો સંપર્ક કરેલો અને એમના મિત્રો બધા ભેગા થઈ અને આજથી એક મહિના અગાઉ કોલેજ પાછળના ગ્રાઉન્ડમાં બેસી અને એમને એક પ્લાન ઘડેલો. ત્યારબાદ આ બનાવ બન્યો. એના 3-1 દિવસ પહેલાં પણ બધા ભેગા થયેલા અને એની વ્યવસ્થિત રેકી કરી અને આ લૂંટનો પ્લાન કરેલો અને એનો સફળ લૂંટનો સફળ રહ્યો. ત્યારબાદ LCB જે સોશિયલ ટૂંકમાં ટેલિફોનિક ઇન્ટેલિજન્સ તથા બીજા મેન હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આ લોકોને અત્યારે પકડી પાડવામાં આવ્યા છે અને એમના કોરોના ટેસ્ટ અને એ કરવામાં આવેલ છે. અને આ બાબતે તેઓએ આ તમામે ભેગા થઈને બીજી બી લૂંટના ઘટનાઓને અંજામ આપેલ હોય એવું પ્રાથમિક રીતે ફલિત થયેલ છે. આ બાબતે વધુ LCB પોલીસ અને તેમનો સ્ટાફ તપાસ કરી રહેલ છે. સાહેબ શું કહેશો, જે પ્રકારે જે આ લૂંટની ઘટના બની છે આમાં કેટલા જે લોકો સંડવાયેલા છે અને અત્યારે હાલ કેટલી રકમ રિકવર કરવામાં આવી છે? અત્યાર સુધીમાં અમે 6 ઇસમોને ડિટેઇન કરેલા છે હાલમાં, અને હાલમાં અત્યારે આપણે 7,10,000 કેશ રિકવર કરવામાં આવેલ છે. એક મોબાઈલના 5 કરવામાં આવેલા છે અને બીજું એક મારુતિ જે ઇકો ગાડી હતી આ ગુનાના કામે વપરાયેલ હતી એ પણ રિકવર કરવામાં આવેલ છે. એક મહિના પહેલા સમગ્ર લૂંટનો પ્લાન બનાવ્યો હતો, જેમાં મુખ્ય સત્રધાર કરણ ચૌહાણે કાવતરું રચી લૂંટને અંજામ આપ્યો હતો. પોલીસે સમગ્ર લૂંટમાં હાલ તો મુદ્દામાલ રિકવર કર્યો છે અને કરણ ચૌહાણ, ઇરફાન પઠાણ, મોસીમ ખાન પઠાણ, રાજેન્દ્રસિંહ વાઘેલા, સુનિલસિંહ વાઘેલા, સહદેવસિંહ વાઘેલાને ઝડપી પાડવામાં આવ્યા છે, જેમાં હાલ તો આયુષ્યમોની સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે, જેમાં આ આરોપીઓ અગાઉ અન્ય ગુનામાં સંડોવાયેલા હોવાનું પણ બહાર આવતા પોલીસે હાલ તો મીડિયા સામે આરોપીને નકાબ ઉતાર્યો નથી. જોકે તપાસ દરમિયાન બનાસકાંઠા જિલ્લાની સાથે અન્ય જિલ્લાના લૂંટનો ભેદ ઉકેલાય તેવું દેખાઈ રહ્યું છે. ગુજરાત બુદ્ધિસ્ટી અકાદમી અને બુદ્ધ ધર્મ દીક્ષા સમિતિ બનાસકાંઠા દ્વારા આજે બુદ્ધ ધર્મ દીક્ષા સમારોહ 2021નું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા મથક પાલનપુર ખાતે ગણેશપુરા રોડ પર આવેલ ગુલાબપાળ સોસાયટી ખાતે ગુજરાત બુદ્ધિસ્ટ એકાદમી અને બુદ્ધ ધર્મ દીક્ષા સમિતિ બનાસકાંઠા દ્વારા આજે બુદ્ધ ધર્મ દીક્ષા સમારોહ 2021નું આયોજન કરવામાં આવ્યું હતું. આ દીક્ષા સમારોહમાં અંદાજે 125થી વધુ લોકો જોડાઈ અને બુદ્ધ ધર્મ અપનાવી દીક્ષા ગ્રહણ કરી હતી. આ અંગે કન્વીનર સતીશભાઈ રાષ્ટ્રપાલે જણાવ્યું હતું કે કાયદાકીય પ્રક્રિયા સાથે જિલ્લા કલેક્ટરની મંજૂરી સાથે આજે દીક્ષા સમારોહ યોજાયો હતો. ભગવાન બુદ્ધનો ધર્મ સમાનતાવાળો, સ્વતંત્રતાવાળો, વૈજ્ઞાનિક અને આખા વિશ્વમાં ફેલાયેલો ધર્મ છે. આપણા માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ પણ જ્યારે વિશ્વમાં જાય છે ત્યારે હું ભગવાન બુદ્ધની ધરતી ઉપર આવ્યો છું એવું કહે છે. અને આપણે એક વખતે વિશ્વગુરુ ભગવાન બુદ્ધની સમાનતાવાદી વિચારસરણીના કારણે, ભગવાન બુદ્ધની આધ્યાત્મિક વિચારસરણીના કારણે આખા વિશ્વમાં આપણે ભારતનો ડંકો વાગતો હતો. ભગવાન બુદ્ધનો ધર્મ છે એ આચરણનો ધર્મ છે. પંચશીલનું આચરણથી શરૂઆત થાય છે. એમાં કોઈ કર્મકાંડ નથી, એમાં કોઈ ખોટા પ્રલોભનો નથી. આજે અમે આ જે કંઈક પ્રોગ્રામ કર્યો છે અમે મિત્રોએ પોતાના કોન્ટ્રીબ્યુશનથી કર્યો છે, સ્વ કોન્ટ્રીબ્યુશનથી. કારણ કે આમાં કોઈને પ્રલોભન નથી કે કોઈ સ્વેચ્છાએ ધારણ કરે છે. અને બાબા સાહેબ આંબેડકરે 1935માં જાહેરાત કરી કે હું હિન્દુ તરીકે જન્મ્યો, મારા હાથની વાત, કારણ કે એ વખતની જે સામાજિક સમસ્યાઓ હતી, પણ હું હિન્દુ તરીકે મરી જતો. એમણે 21 વર્ષ સુધી બધા જગતના ધર્મોનો અભ્યાસ કર્યો અને છેવટે એમણે બૌદ્ધ ધર્મ સ્વીકાર કર્યો. કારણ કે એ એટલા ઇન્ટેલેક્ચ્યુઅલ માણસ હતા કે મારે મારા જે મારી પાછળ સમુદાય છે, મારા લોકો છે, એને મારે એવો ધર્મ આપવો છે કે ધર્મ એ ધર્મ સમાનતાવાદી હોય, માનવતાવાદીમાં. બાકી એમને પ્રલોભનો ઘણા મળ્યા હતા. એમણે ખ્રિસ્તી મિશનરી તૈયાર હતી, મુસ્લિમ બિરાદરો પણ તૈયાર હતા, બીજા ધર્મના લોકો પણ તૈયાર હતા. પણ બાબા સાહેબે બધા ધર્મોનો અભ્યાસ કર્યા પછી એમ થયું કે સ્વમાનથી, જાતિ વગરનો જો ધર્મ કોઈ હોય એવો મારે ધર્મ સ્વીકાર કરવો છે. કારણ કે આજે આપણે બધા એ સમસ્યાથી પીડાઈ રહ્યા છીએ ભારતમાં કે આપણે જાતિને વિશેષ મહત્ત્વ આપીએ છીએ, આચરણને, વ્યક્તિના ચારિત્રને ઓછું મહત્ત્વ આપીએ છીએ. આજે આપણા બધાના જીવનમાંથી પંચશીલનું મહત્ત્વ ઘટતું જાય છે, એના કારણે સમસ્યાઓ વધતી જાય છે. તો હવે પછીની જે પેઢી આવે,
ભારતની નવી પેઢી આવે એ પોતે જાતિવિહીન હોય, એ ધર્મનું આચરણ કરનાર હોય, ધર્મ એટલે સદાચાર, અને એ ઉદ્ધતા ધર્મમાં સામાન્ય તત્વો છે એ પંચશીલથી જ શરૂઆત થાય છે. હું કોઈની હત્યા નહીં કરું, હું જૂઠું બોલીશ નહીં, હું ચોરી નહીં કરું, હું વ્યભિચાર નહીં કરું, હું કોઈ નશાપતાનું સેવન નહીં કરું. તો માણસ જો આટલું શીખી જાય તો દુનિયાની ઘણી બધી સમસ્યાઓ ઓછી થઈ જાય. અને ખાસ કરીને જે સમુદાયમાંથી અમે આવીએ છીએ, જેના પ્રેરણા સ્ત્રોત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે, એ સમુદાયને ધર્મની સૌથી વધારે જરૂર છે. અને એવા ધર્મની જરૂર છે કે જે એમને આધ્યાત્મિક ઉન્નતિ સાથે સામાજિક તાણાવાણામાં પણ એક કરી શકે અને આ દેશના બંધારણને અનુરૂપ વ્યક્તિ પોતાનું ચારિત્ર ઘડી શકે. એટલા માટે આજે અમે અહીંયા કેટલાક મિત્રોના સહકારથી બૌદ્ધ ધર્મ દીક્ષાનું આયોજન કરેલું, એમાં 127 જેટલા લોકોએ પોતે ઓફિશિયલી કલેક્ટર સાહેબને ફોર્મ જમા કરાવી, જાણ કરી અને અમે પ્રોગ્રામ કર્યો છે. બધાને એવી ફિલિંગ છે કે બૌદ્ધ ધર્મ એ આ ધરતીનો મૂળ ધર્મ છે. બાબા સાહેબે કહ્યું કે હું આ ધરતીના મૂળ ધર્મમાં પરત જઈ રહ્યો છું, એટલે એ અમે અમારા સ્વધર્મમાં પરત આજે જઈ રહ્યા છે, એમનો બહુ આનંદ છે. અમીરગઢ તાલુકાના સૂર્યોબા બા મંદિર માધ્યમિક શાળામાં બનાસકાંઠા જિલ્લા પોલીસ સુરક્ષા સેતુ અંતર્ગત બહેનોને પોતાનું રક્ષણ કરી શકે તે માટે કરાટેની તાલીમ યોજના આપવામાં આવી હતી, જેમાં કુલ 70 જેટલી બહેનોએ કરાટેની તાલીમ લીધી હતી. વિદ્યાર્થીઓએ પોતાના રક્ષણ તેમજ પોતાના સમાજ માટે મદદરૂપ બની શકે તે હેતુથી આ તાલીમ રાખવામાં આવી હતી. કરાટે તાલીમ કરાટે ઇન્સ્પેક્ટર નરેશભાઈ પટેલ દ્વારા આપવામાં આવી હતી, જેમાં 15 દિવસની ટ્રેનિંગ દ્વારા જે બહેનોએ કરાટેની તાલીમ લીધી હતી એ બહેનોને બનાસકાંઠા DYSP RK પટેલના હસ્તે પ્રમાણપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બનાસકાંઠા DYSP RK પટેલ, આવલ ગામના સરપંચ ખેંગારસિંહ, ગુજરાત સિંગર ડોલી મિશ્ર, વાલી મંડળના પ્રમુખ ભગવાનસિંહ ડાભી તથા અમીરગઢ તાલુકામાં હંમેશા ગરીબોના મશિયા ગણાતા ડોક્ટર દલજીતસિંહ જાટ તથા નામી અનામી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત શાળાની બહેનો દ્વારા પ્રાર્થનાથી કરવામાં આવી હતી, જેમાં બહેનો દ્વારા 15 દિવસ કરાટેની તાલીમ લેવામાં આવી હતી. આ તાલીમ કાર્યક્રમમાં શાળાના આચાર્ય શ્રી કૈલાશભાઈ નાયક તથા શાળાના સ્ટાફ પરિવાર તરફથી ખૂબ જ ઉમંગથી કામગીરી કરી આ તાલીમ કાર્યક્રમમાં 4 ચાંદ લગાડી દીધા હતા. અને અમને અહીં નરેશભાઈ એસ પ્રજાપતિ અમને ખૂબ જ સારી રીતે કરાટા શીખડાવે છે. પોતાના સેલ્ફ ડિફેન્સ માટે અમને બહેનોને ખૂબ જ સારી રીતે શીખડાવે છે અને હું તેમને ખૂબ જ ધન્યવાદ અમારી પૂરી શાળા તરફથી અને અમારા સર તરફથી ખૂબ જ ધન્યવાદ આપું છું. જિલ્લા પોલીસ દ્વારા સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત બહેનોને સ્વરક્ષણ તાલીમ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લઈ પોતે જાતે સ્વરક્ષણ કરી શકે તે માટે એમને અહીં આગળ સારી એવી તાલીમ લીધેલી હતી. અને આ તાલીમની અંદર આ બહેનોએ બહુ સારા એવા કૌશલ્યો કરી અને પોતે સમાજને ઉપયોગી નડશે અને પોતાના જીવનની અંદર કામ લાગે એ બદલ એમને બહુ સારી એવી તાલીમ લીધેલી. થરાદ તાલુકાના ઊંટવેલિયા ગામમાંથી એક યુવકે ગળે ટૂંપો ખાધેલી હાલતમાં લાશ મળી આવી હતી. ઊંટવેલિયા ગામની સીમની જાળીમાંથી ગળે ટૂંપો ખાધેલી હાલતમાં યુવકની લાશ ગામશે નજરે પડતા પોલીસને જાણ કરી હતી. આ યુવકે તેના અંગત કામ અર્થે ઊંટવેલિયા ગામમાં આવ્યો હતો. આ ગામ તેનું સસુરાલ થતું હતું. પ્રાથમિક તપાસમાં આ યુવક લાખણી તાલુકાના ભાકડિયાલ ગામનો હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે આવીને લાશને PM અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. હવે સમય થયો છે ફરી એક વિરામનો. વિરામ બાદ જોઈશું ઊંચું વળતર આપવાની લાલચ આપીને છેતરપિંડી આચરી. કોઓપરેટિવ સોસાયટીએ 348 ગ્રાહકોને પાકતી મુદતે 1 કરોડથી વધુ રકમ પરત ના કરીને ઠગાઈ કરી. તો જોતા રહો BK ન્યૂઝ ચેનલ. દીતિ હોન્ડા, તહેવારોનો રંગ, દીતિ હોન્ડાને સંગ. એક્ટિવા 125, એક્ટિવા 6G, ગ્રાઝિયા અને ડિયો સ્કૂટર તથા લીવો, સાઇન, SP125, CD110, એક્સ બ્લેડ, CBR250 અને હોર્નેટ બાઇકનો એકમાત્ર અદ્યતન ઓથોરાઇઝડ શોરૂમ. ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ, દરેક બેંકની લોન તેમજ ઇન્સ્યોરન્સ સુવિધા ઉપલબ્ધ. દરેક મોડલ, દરેક કલર્સમાં હાજર સ્ટોકમાં મળશે. અનુભવી સ્ટાફ અને આધુનિક વર્કશોપ. સ્કૂટર તથા બાઇકના સ્પેર પાર્ટ તેમજ એસેસરીઝ ઉપલબ્ધ. તહેવારોમાં સેલ્સ અને સર્વિસિંગ ઉપર મેળવો આકર્ષક લાભ. તો આપનું વિશ્વસનીય 2-વ્હીલર ખરીદવા આજે જ અમારી મુલાકાત લો.
દીતિ હોન્ડા, સૂર મંદિર સિનેમા કોમ્પ્લેક્સ, આબુ અમદાવાદ હાઈવે, પાલનપુર. ખેડૂત ભાઈઓ, રિસર્ચ હાઈબ્રિડ તરબૂચ બિયારણ, અવની સ્વીટ સુગર અને અવની હની બોલ, અવનીના શાકભાજી બિયારણ વાવો અને ઉત્પાદનમાં ડંકો વગાડો. વિશ્વાસ ઓર્થોપેડિક ટ્રોમા એન્ડ એડવાન્સ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટર, જે આપને આપે છે જીવનના દરેક તબક્કે જીવવાની સરળ રીત. જોઈન્ટ રિપ્લેસમેન્ટ બાદ આપ સાયકલિંગ, સ્વિમિંગ અને ડાન્સિંગ સરળતાથી કરી શકો છો. આપની સેવામાં હાઈલી ક્વોલિફાઈડ એન્ડ એક્સપિરિયન્સ સર્જન ડોક્ટર પ્રવીણ ઠક્કર, ડોક્ટર અંકિત પઢિયાર, હાઈલી ક્વોલિફાઈડ એનેસ્થેટિસ, નર્સિસ અને ફિઝિયોથેરાપિસ્ટ આપને શ્રેષ્ઠ માર્ગદર્શન આપવા માટે સમર્પિત છે. હવે બીમારીની મફત સારવાર, બીમાર હવે નહીં રહે લાચાર. આયુષ્યમાન ભારત યોજના દ્વારા ફ્રેક્ચર, ઘૂંટણ તથા થાપાના સાંધા બદલવાની મફત સારવાર. સ્થળ વિશ્વાસ ઓર્થોપેડિક હોસ્પિટલ, રિલાયન્સ પેટ્રોલ પંપની સામે, હાઈવે ડીસા. ફોન નંબર 228-772-222. વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. લોભિયા હોય ત્યાં દૂતરા ભૂખે ન મરે તે ઉક્તિને સાર્થક કરતી વધુ એક ઘટના બનાસકાંઠા જિલ્લામાં સામે આવી છે, જેમાં બનાસકાંઠા જિલ્લાના આંતરિયાળ વિસ્તારોમાં ઊંચું વળતર આપવાની લાલચ આપી લાખો રૂપિયાનું રોકાણ કરાવી પાકતી મુદતે ડિપોઝિટ પરત ન કરી છેતરપિંડી કરતી સોસાયટીનો ભાંડો ફૂટ્યો છે. પોલીસે સોસાયટીના નામે અંદાજે રૂપિયા 1 કરોડ ઉપરાંતની ઠગાઈ આચરનાર 5 આરોપીને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લાના દાંતાના અંતરિયાળ સહિતના વિસ્તારમાં આનંદશ્રી મલ્ટીપર્પઝ કોઓપરેટિવ સોસાયટીએ રોકાણકારોને રોવડાવ્યા છે. સોસાયટીએ લોકોને ઊંચું વળતર આપવા સહિતના વિવિધ પ્રલોભનો આપી 2014-2018ના સમયગાળા દરમિયાન વિવિધ સ્કીમો 3 લાખો રૂપિયાનું રોકાણ કરાવ્યું હતું. અંદાજે 348 ગ્રાહકો પાસેથી સોસાયટી દ્વારા રૂપિયા 63 લાખનું રોકાણ કરાવી પાકતી મુદતે રૂપિયા 1 કરોડ ઉપરાંતની રકમ પરત ન કરતા સોસાયટી દ્વારા ઠગાઈ કર્યાનો ભાંડો ફૂટ્યો હતો. આ અંગે દાંતા તાલુકાના ગોઢણી ગામના પ્રતાપજી કુબેરજી દાવડાએ દાંતા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. પાલનપુર ડિવિઝનના દાંતા પોલીસ સ્ટેશન મેં આજે એક ફરિયાદ નોંધાવેલી છે. તે ફરિયાદ જો છે ઇન્ડિયન પિનલ કોડના સેક્શન્સ 406, 409, 420, 120B, 34 એન્ડ ગુજરાત પ્રોટેક્શન ઓફ ઇન્ટરેસ્ટ ઓફ ડિપોઝિટર્સ એક્ટની કલમ 3 મુજબ નોંધાવવામાં આવેલી છે. આ ફરિયાદનો એમઓ જો છે તે એવી રીતેનો હતો કે એક આનંદશ્રી મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ સોસાયટી નામની સંસ્થા નોંધવામાં આવેલી હતી. તે સંસ્થા અંતર્ગત ઘણા બધા જુદા જુદા લોકોથી પૈસા ડિપોઝિટ કરાવવામાં આવતા હતા અને એમનો એક પાકતી રકમ આપવાનો વાયદો કરેલો હતો. તો તે છતાં પણ બધા ડિપોઝિટર્સને કોઈ પૈસા આપવામાં આવેલ નથી અને એ દ્વારા છેતરપિંડી કરવામાં આવેલી છે. ટૂંકા ટૂંકા કરીને અમે 348 જુદા જુદા ડિપોઝિટર્સને વેરીફાઈ કરાવેલા છે અને તેના બધાને મળીને 63,15,898 રૂપિયાની રકમ ડિપોઝિટ કરાવેલી હતી આ સંસ્થા પાસે, જેની પાકતી રકમની કિંમત છે 1,12,19,747. આ ગુનામાં 5 આરોપીઓના નામ FIRમાં નોંધવામાં આવેલા છે. તે બધા આરોપીઓને પોલીસે રાઉન્ડઅપ કરી દીધેલા છે અને એમના કોરોના ટેસ્ટ કર્યા પછી એમને બધાની ધરપકડ કરવામાં આવશે. સર, ખાસ કરીને આ જે ગેંગ છે કેવા પ્રકારે લોકોને છેતરતી હતી, કેવા પ્રકારે લાલચ આપતી હતી? તો આ ગેંગનો જો મોડલસ ઓપરેન્ડી હતો, તે મોડલસ ઓપરેન્ડી એવી રીતેનો હતો કે એ બધા લોકોને એવી રીતેનો ઝાંસો આપતા હતા કે ભાઈ આ જો સંસ્થા નોંધાવેલી છે તે ભારત સરકારની છે. એ એવી રીતે છે કે ભાઈ આ જો સંસ્થાનું રજિસ્ટ્રેશન થાય છે તે મિનિસ્ટ્રી ઓફ એગ્રીકલ્ચરમાં થાય છે, પણ એનો ભારત સરકારથી કોઈ લેવા દેવાનું થતું નથી. પણ જ્યારે લોકોને એવી રીતેનો ભરોસો આવી જાય કે સરકારની સોસાયટી છે, તે ભરોસામાં આવીને બધા લોકો આ સોસાયટીમાં પૈસા ડિપોઝિટ કરાવતા હતા અને એ ડિપોઝિટ બેકે એમને એક રિસિપ્ટ આપવામાં આવતી હતી, પણ પાકતી રકમના બાબતે એમને કોઈ પૈસા મળેલા નથી. છેતરપિંડીનો એ મોડલસ ઓપરેન્ડી છે. અને જ્યારે કે તમે એ સંસ્થામાં પૈસા ડિપોઝિટ કરાવ, તો તમે અગર કંપનીને વધારે પૈસા ડિપોઝિટ કરાવ તો બધા લોકોને એજન્ટ બનાવવાનું લાલચ આપતા હતા. તો એજન્ટ પૈકી એમને પૈસા બીજા માણસોના પૈસા ડિપોઝિટ કરાવવાના એક કમિશન મળે છે. એવી રીતે કરીને આખી ચેઇન બને છે અને એ મલ્ટી લેવલ માર્કેટિંગ સ્કીમનો એક ક્લાસિક એક્ઝામ્પલ છે
અને પોન્ઝી સ્કીમ તરીકે આખી સંસ્થા ચાલતી હતી. આ સંસ્થામાં અત્યારે જે લોકોની ધરપકડ થઈ છે તે 3 જિલ્લાઓના રહેવાસી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણા રહેવાસી છે. ફર્ધર ઇન્વેસ્ટિગેશનમાં કોઈ માણસનું નામ વધારે આવશે તો એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ દરમિયાન પોલીસે 5 આરોપીને દબોચી લીધા હતા. આરોપીના કોરોના ટેસ્ટ કરાવ્યા બાદ તેઓની ધરપકડ કરાવશે. આમ બનાસકાંઠામાં વધુ એક સોસાયટી ઉઠામણું કરતા રોકાણકારોને રાતા પાણી રોવાનો વારો આવ્યો છે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. અલ્પેશ ઠાકોરે દાંતીવાડાના જાત ભાંડલી ગામે કર્યો હુંકાર. ભાજપમાંથી કટ્ટુ સાઈઝ કરાતા ફરીથી ક્રાંતિકારી ચેતના યાત્રા શરૂ કરવાની કરી જાહેરાત. શાકભાજીના વેપારી પર હુમલો કરી લૂંટ કરનાર 6 આરોપી ઝડપાયા. આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પડેલ લૂંટની રકમ રિકવર કરતી થરા પોલીસ. સસુરાલમાં પહોંચીને જીવન લીલા સંકેલી. લાખણી તાલુકાના યુવકે અગમ્ય કારણોસર ગળે ટૂંપો ખાઈને આત્મહત્યા કરી. ઊંચું વળતર આપવાની લાલચ આપીને છેતરપિંડી આચરી. કોઓપરેટિવ સોસાયટીએ 348 ગ્રાહકોને પાકતી મુદતે 1 કરોડથી વધુ રકમ પરત ના કરીને ઠગાઈ કરી. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારો માટે ફરી મળીશું. નમસ્કાર.